did. नमो लोई सौ आयरियां नमो लोई सौ जयां नमो लोई सौ त्रिकालवती सावनम ओंकार मिंदु संयुक्त नित्यं जयंति योगिन कामदम औषधम से ओंकाराय नमो नमः मंगलम भगवान मंगलम गौतम मंगलम कुंकुमधारी उजेंद्र मंगल नमः समय स्वागत स्वानुभूत्या चास्ते चित स्वाहाय भवाय सर्वाणाम कर्म ध्यान आराधना कर्म ध्यान आराधना 167वां क्लास से डीडीए 167 अपने स्वाध्याय करता आता स्वाध्याय करता करता कुछ गुरुदेव की प्रेरणा थी निर्विकल्प ध्यान में सम्यक प्रकट करवानो जारे अपने निर्णय कर्यो त्यारे एम थयु के घणुं करवानुं बाकी छे। स्वाध्याय द्वारा द्रव्यसूत्रनो अभ्यास तो थयो पण एमां जे वात आवी ए वातनो स्वीकार करी अने पुरुषार्थ तो बाकी रह्यो अने एम आपणे समजपूर्वक आ धर्म ध्यान आराधना शुरू करी छे। 3 वर्ष जेटलो समय थयो छे आपणे नियमित आचरण अने ध्यान ए सहित धर्म ध्यान आराधना करी रह्या छीए। स्वाध्याय तो जेम छे तेम चाले छे पण मां फेर ए पड़ी गयो कि धर्म ध्यान आराधना पछी थी आपणे एक निर्णय कर्यो निर्धार कर्यो कि मारा बधा ज स्वाध्याय स्वरूपना लक्ष्य ज होय। धर्म ध्यान आराधना अंतर्गत आपणुं जे ध्येय छे ते चारित्र अंगीकार करवानुं छे अने ए पूर्वे सम्यक तो प्रगट करवुं छे अने सम्यक तो प्रगट करवुं छे तो द्रव्य स्वरूपनो अभ्यास एटले स्वाध्याय करता हता એ જ સ્વાધ્યાયને હવે સ્વરૂપના લક્ષ્ય કરીએ છીએ। વારંવાર એના વિશે ચિંતવન કરીએ છીએ કે જે નવી વાત કૃપાળુદેવના વચનામૃતમાંથી આપણને પ્રાપ્ત થાય છે ગુરુદેવના વચનામૃતમાંથી જે જે કંઈ પ્રાપ્ત થાય છે એને આપણે આપણા સ્વરૂપ સાથે એને જોડીએ છીએ અને એ કેવી રીતે મને લાગુ પડે છે એ સંબંધીનો વિચાર કરતા થઈ ગયા છીએ। અને એટલું જ નહીં પણ સ્વાધ્યાય ઉપરાંત આપણે આચરણ ध्यान रूपस्थान रूपाति ध्यान पदस्थान पिंडस ध्यान ये चार प्रकार ध्यान ने अपने बराबर सारी रीते समझा छे हवे एज रीते बधु आचरण में रीते ज मूक्यु छे। तो पहला स्वाध्याय लईए अपने तत्वज्ञान तरंगिणी नो स्वाध्याय पूरो थवा आव्यो छे। भट्टारक श्री ज्ञान भूषण विरचित तत्वज्ञान तरंगिणीना 18 अध्याय मांथी 18मो अध्याय अने एनी पण हवे छेल्ली गाथाओ बाकी रही छे एनो आजे आपणे स्वाध्याय લઈએ છીએ। तत्वज्ञान तरंगिणी ની અંદર गाथा 12 સુધી આપણે સ્વાધ્યાય પૂરો કર્યો છે। આ 18મા અધિકારમાં चिद्रूपनी प्राप्तिनो क्रम बतावामां आव्यो छे। चिद्रूपनी प्राप्तिनो क्रम बतावामां आव्यो छे। हवे आजे आगळ 13 14 15 16 ए चार गाथाओ साथे छे तो त्यांथी स्वाध्याय शुरू करीए छीए। जन शुद्ध चिद्रूप नु करी सद ध्यान सुर अधु नाथका इंद्रिय सुख त्या भोगवी जिन वाणी सुनवा पामता त्या सर्व जिन मंदिर विषे विचरे पूजा आदि आचरे त्याथी फरी नरभव अने वली रत्न त्रय भूषण धरे त्या शुद्ध चिद्रूप ध्यान ना बळथी कर्म नो क्षय करे क्षण एक मां त्रण लोक शिखरे सिद्धि स्थाने जय ठरे अत्यंत निराकुल बनी साक्षात चिद्रूप शुद्ध ते राजे अनंताकाल सुखमा अष्ट गुण समृद्ध ते
જો 12મી ગાથાની અંદર જે વાત આવી હતી એના અનુસંધાનમાં આ કહેવામાં આવ્યું છે. 12મી ગાથા અને એની પહેલા 11મી ગાથા 10-11 એ બધાની અંદર ગુણ સ્થાનની વાત કરવામાં આવી હતી. અને એમાં 12મી ગાથામાં એ વાત કરી કે ભવ્ય જીવો અયોગી 14મું ગુણસ્થાન, 14મા ગુણસ્થાન કે નિર્વાણ પામી અને પછી મોક્ષમાં જાય છે, એટલે કે પોતે મુક્ત દશાને પ્રાપ્ત કરી લે છે. અને પહેલા બધા ગુણસ્થાન વિશે જે વાત કર્યા પછીથી બાકીના 7મા મરી અને નિશ્ચયથી દેવગતિમાં જાય છે. દેવગતિમાં જે જાય છે, 7 ગુણસ્થાનની આપણે વાત લીધી હતી, એમાં એ દેવગતિમાં જે જીવ જાય છે તો પછી ત્યાંથી આગળ વાત અહીંયા લીધી છે. દેવગતિમાં જાય છે એની એ બધા સમ્યક દ્રષ્ટિ જીવો જે દેવગતિમાં જાય છે તો એની આગળ અહીંયા વાત લે છે. અને એના અર્થની અંદર એમ કહે છે કે આ વર્તમાન કાળમાં શુદ્ધ ચિદરૂપનું સત ધ્યાન કરીને જીવ દેવલોકમાં જાય છે. જો અહીંયા જે સમ્યક દર્શન જેને પ્રગટ કરી છે, એ સમ્યક દ્રષ્ટિ થયો છે, એ સમ્યક દ્રષ્ટિ જીવ સમ્યત્વ થયા પછીથી એને આયુષનો બંધ પડે છે તો એ નિયમથી દેવલોકમાં જાય છે. અને આપણે એ અપેક્ષાને આપણે સમજીએ અને એ અપેક્ષાથી આગળ વાત લઈએ છીએ. એ સિવાય પણ મિથ્યા દ્રષ્ટિ પણ જીવ દેવલોકમાં તો જાય છે, આપણે એની અત્યારે વાત નથી કરવી, સમ્યક દ્રષ્ટિની વાત કરવી છે. કદાચ પૂર્વે એવું આયુષ બંધાઈ ગયું હોય કોઈક રીતે કે મનુષ્યનું કે તેજનું, તો એ અને પછી સમ્યક દર્શન થયું હોય તો એ ભોગ ભૂમિમાં એ રીતે મનુષ્ય કે તિર્યન થાય છે ને પછી ત્યાંથી નીકળી અને પછી એ દેવલોકમાં જે જાય છે તો એ સમ્યક દ્રષ્ટિ દેવની અહીંયા વાત કરવામાં આવી છે. તો અહીંયા કહે છે કે જે જીવ દેવલોકમાં જાય છે ત્યાં ઇન્દ્રિય સુખ ભોગવીને જીન ભગવાનની વાણી સાંભળીને, હવે જો ત્યાં ઇન્દ્રિય સુખ ભોગવીને એટલે સમ્યક દ્રષ્ટિ છે અને એને એને વિક્રિય શરીર પ્રાપ્ત થયું છે. અને એવું એ દેવ સમ્યક દ્રષ્ટિ દેવને વિક્રિય શરીર પ્રાપ્ત થયું છે, ઘણું લાંબુ આયુષ્ય છે અને શરીરમાં કોઈ રોગ વગેરે તો હોતા નથી, બીજી કોઈ જાતની ચિંતા ઉપાધિઓ કઈ હોતી નથી, એટલે એ પ્રમાણે જોવા જઈએ તો એને ઘણું સુખ છે, ઘણું સુખ છે, કેટલીક રિદ્ધિ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ હોય, ઘણું બધું સુખ છે. અને એવો જીવ એ સુખ ભોગવીને એટલે સાચા અર્થમાં એને સુખ તો મુક્તિ પ્રાપ્ત થાય ત્યારે જ હોય છે, પણ છતાંય અનુકૂળતારૂપ સુખ છે. અને એ અનુકૂળતારૂપ સુખમાં એક વિશેષ અનુકૂળતા એ પણ છે કે સમ્યક દ્રષ્ટિ થયો છે તો ભગવાનના સમોસરણમાં જાય છે. જો ભગવાન દેવલોકમાં બિરાજતા નથી, ભગવાન દેવલોકમાં બિરાજતા નથી, ભગવાન તો મહાવિદેમાં હોય, મહાવિદ્યામાં તો હંમેશ હોય અને ભરત ક્ષેત્ર અને ઐરાવત ક્ષેત્રને વિશે હોય, તો આ દેવલોકમાં જે જીવ છે, દેવનો જીવ છે, એ ભગવાનના સમોસરણમાં જાય છે અને ભગવાનની વાણી સાંભળે છે. ઇન્દ્રો પણ ભગવાનની વાણી સાંભળે છે, એટલું જ નહીં પણ એ એટલું લાંબુ આયુષ્ય તો એ દરમિયાન એવી ધર્મ ચર્ચા, ધર્મ વાર્તા એ બધું પણ કરે છે અને જીન મંદિરમાં જઈ અને પૂજા આદિ કરે છે, ભગવાનના જન્મ કલ્યાણક વગેરેમાં જાય છે, બધા કલ્યાણક છે એમાં કલ્યાણકની અંદર દેવો આવે છે. એટલે આ સમ્યક દ્રષ્ટિ દેવ છે એ તો ભગવાન સાથે જાણે કે હંમેશને માટે રોજે રોજને માટે એક અથવા બીજી રીતે જોડાયેલા જ છે. પ્રભુની વાણી દિવ્ય ધ્વનિ પણ સાંભળે છે, દેવો જ નહીં પણ દેવોના રાજા ઇન્દ્ર મહારાજ સમ્યક દ્રષ્ટિ એ પણ એવી જ રીતે એ પ્રભુની વાણી સાંભળે છે, સમોસરણની રચના કરે છે. આ દેવો આ બધું ધર્મ કાર્ય તો કરે છે પણ એમનું ગુણસ્થાન ચોથું રહે છે. ચોથું ગુણસ્થાન એટલા માટે રહે છે કે એ પાંચમા ગુણસ્થાન જેવું બાહ્ય ચારિત્ર એમને થતું નથી. વ્રત વગેરેનો આપણે જે રીતે વિચાર કરીએ છીએ કે 11 પ્રતિમા અને એમાં 12 વ્રત ને એ બધું, તો એમને નથી થઈ શકતું.
ये शरीर में विक्रिय शरीर में ये शक्य नहीं, ये कहीं पण अंदर में इच्छा करे छे तो एमने जे आपणे खोराक लेवा इच्छा करिए ने खोराक लेवो पड़े एवं नहीं होत, एमने तो कंठ में ये अमृत रस झरे छे। एटले बीजी रीते कही है तो एमने एवं मनुष्य नी अंदर जे रीते तप वगैरह होय छे ए होतु नथी। तो चौथा गुणस्थान नी दशा में केटलो लांबो काल वितावे छे तो ए धर्म प्रवृत्ति सहित वितावे छे अने प्रभुना समोसरण में जता होय, प्रभुना बधा कल्याणको में जता होय अने पाछा त्यां देवलोक में पण ए जिन मंदिर में जता होय साक्षात जिन जिन जे कोई ये बनाया नहीं एवं जिन बिंब है बाहुन जिनालय है ये बधा में ये जाए छे पूजा करे छे अने एम ज ए पोते आखो समय वितावे छे, पोतानो आखो समय एम वितावे छे। एटले कहे छे के त्यां इंद्रिय सुख भोगवीने जिन भगवान नी वाणी सांभळीने, तो जिन भगवान नी वाणी त्यां नथी सांभळता पण समोसरण में जई अने सांभळे छे, सर्व जिन मंदिरों में जईने पूजा आदि करीने बहु आनंद तो होय छे एमने, भगवान नी पूजा में तो एटला बधा रक्त थई जाय छे। नंदीश्वर द्वीप पर भावन जिनालय छे अने ए भावन जिनालय में मनुष्य तो पहुंची सकता नथी, देवो जाए छे नंदीश्वर द्वीप पर अने त्यां जे जिन बिंब छे ए शाश्वत जिन बिंब छे अने ए के कोई ये कर्या नथी, कृत्रिम नथी, अकृत्रिम शाश्वत जीन बीम छे, एनी कोई आदि नथी, एवा जीन बीम त्यां छे तो त्यां जई अने पूजा करे छे ने बहु ज अत्यंत भक्ति पूर्वक पूजा वगैरह करे छे। अने गुरुदेव तो एनुं वर्णन करता एम कहे छे के तो एम के नाचे छे एम प्रभुनी आगळ प्रतिमानी आगळ ए तो नाचे छे, एटलो बधो एमने आनंद होय छे पूजा वगैरह नी अंदर। सर्व जीन मंदिर में जई पूजा आदि करी ने त्यार पछी थी त्या ए देव नु आयुष्य पूरु थाय पछी थी ए सम्यक दृष्टि देव नियम थी मनुष्य थाय छे ने मनुष्य नो भव थाय छे। तो ए मनुष्य ना भव नी अंदर सम्यक दृष्टि छे एटले ए पुरुष नो ज भव होय अने सम्यक दृष्टि देव हता। अहींया सम्यक दर्शन पूर्वे ज्यारे तिरिंच मां के मनुष्य मां थयुं ने त्यार पछी थी એમનું આયુષ્ય બંધાયું છે તો એ દેવ થયા છે, તો એ દેવ જ થાય, દેવી પણ ન થાય। જન્મ એ નિયમથી સમ્યક દર્શન પછી આયુષ્યનો બંધ પડે તો એ સ્ત્રીની પર્યાય પણ હોતી નથી, એટલે દેવ જ હોય, એ દેવ હોય। અને જે સમ્યક દ્રષ્ટિ નથી અને જે દેવલોકમાં જાય છે અને એને સ્ત્રીની પર્યાય છે તો દેવી છે, તો એ પણ પૂર્વે એવો પુરુષાર્થ કરીને એ જીવ આવ્યો હોય તો ભલે દેવી છે તો પણ ત્યાં દેવના ભાવની અંદર પણ સમ્યક તો પ્રગટ કરી શકે છે। દેવ કરતા દેવીના આયુષ્ય ઓછા હોય છે। ઇન્દ્ર અને ઇન્દ્રાણીની વાત કરીએ, સુધર્મ ઇન્દ્ર અને બધાની વાત ત્યારે કરવામાં આવતી હોય છે ત્યારે એ બંને સમ્યક દ્રષ્ટિ છે અને એ બંને એક ભાવ પછીથી તો મોક્ષે જનાર છે। આ બધી વાત ગુરુદેવે ઘણી વાર કરી છે। તો ત્યાર પછી મનુષ્યનો ભાવ થાય છે અને એ મનુષ્યના ભાવની અંદર કોઈ ખોળખાપણ વગેરે કઈ હોતું જ નથી। પરમ ઔદારિક શરીર નથી પ્રાપ્ત થતું, જે તીર્થંકરનો જીવ હોય તો એને પરમ ઔદારિક શરીર પ્રાપ્ત થાય, જે આ ભાવમાં તીર્થંકર થવાનું હોય તો એ જન્મથી પરમ ઔદારિક શરીર પ્રાપ્ત થાય। પણ અન્યથા આ જે સમ્યક દ્રષ્ટિ દેવ જે મનુષ્ય થાય છે તો એ મનુષ્ય ભાવની અંદર પણ એમને જે શરીર વગેરે જે કઈ પ્રાપ્ત થાય છે એ ઉત્કૃષ્ટ હોય છે, કુળ પણ ઉત્કૃષ્ટ હોય છે અને એ સમ્યક તો પાછું એ ચોથા ગુણસ્થાનની દશાને તો તરત જ પાછી એ પોતે પ્રગટ કરી દે છે અને પછી એ મુનિ દશા પણ અંગીકાર કરે છે, સાતમા ગુણસ્થાન સુધી પહોંચે છે અને આ છઠ્ઠે સાતમે ગુણસ્થાનને ઝૂલતા એ મુનિ પોતાની એવી આરાધના કરે છે તો એમાં પ્રભુની નિશ્રામાં ક્યારેક એ શ્રેણી ચડી જાય છે અને જો ક્ષપક શ્રેણી ચડે છે તો બારમા ગુણસ્થાને આવે છે અને ત્યાંથી પછી બીજું શુક્લ ધ્યાન પ્રગટ થતા એ તેરમા ગુણસ્થાને અરિયંત પરમાત્મા થઈ જાય છે અને પછી તો ચાર અઘાતી કર્મોનો ક્ષય થતા નિર્વાણ પામી અને મુક્તિને પ્રાપ્ત કરે છે। જો એમ નથી થતું
તો પણ એ મનુષ્યનું આયુષ્ય પૂરું થતા છઠ્ઠા સાતમા ગુણાને મુનિની દશા અંગીકાર કરી છે, તે પતી જતા પૂરી થઈ જતા ફરી પાછા દેવલોકમાં જાય છે અને ત્યાં એટલું લાંબુ આયુષ્ય સમ્યક દ્રષ્ટિ દેવ તરીકે એ ભોગવે છે. ઇન્દ્ર પણ થાય, એ ઇન્દ્ર પણ થાય અને પછી પાછા જન્મ લે છે અને પછી પાછા મનુષ્ય થાય છે અને એ ભવની અંદર કદાચ પહેલા નથી કરી શક્યા તો આ ભાવમાં એ ફરી પાછા એ શ્રેણી ચડે છે અને જો ક્ષપક શ્રેણી ચડે તો એ તીર્થમગ્ન સ્થાને અર્યન પરમાત્મા થાય છે. કોઈ જીવ તીર્થંકરનો હોય એવી જ રીતે હોય તો એ પરમ અવતારિક શરીર સહિત જ હોય અને એ તો નિયમથી એ શ્રેણી ચડે તીર્થંકર થાય અને તીર્થંકર થઈને પણ એમનું આયુષ્ય હોય ઘણું લાંબુ આયુષ્ય હોય અહીંયા મનુષ્યમાં એ આયુષ્ય દરમિયાન એમના થકી જ્ઞાન પ્રકાશ થાય ઓમકાર ધ્વનિ દ્વારા અને જીવોનું કલ્યાણ થાય અને તીર્થંકર નથી અને કેવળી થાય તો પણ એમના દ્વારા પણ જ્ઞાન પ્રકાશ થાય છે અને પોતે મોક્ષ પામે છે. તો આ આખી વાત અહીંયા કરવામાં આવી છે. કે છે કે ત્યાર પછી મનુષ્ય ભવ અને રત્નત્રય રૂપ ભૂષણ પ્રાપ્ત કરીને, રત્નત્રય રૂપ ભૂષણ પ્રાપ્ત કરીને શુદ્ધ ચિદરૂપના સદ ધ્યાનના બળથી કર્મનો નાશ કરીને, શુદ્ધ ચિદરૂપના સદ ધ્યાનના બળથી કર્મનો નાશ કરીને સ્વરૂપમાં એકાગ્રતા, લીનતા, રમણતા અને પછી સ્થિરતા એમ જયારે થાય છે તો પછી પૂર્વના કર્મ જે છે એ તો એનો વિપાક આવે એટલે ખરી જાય છે પણ નવા કર્મ બંધાતા નથી અને સાથે જેવા મહામુનિ સાતમા ગુણસ્થાનની દશાની અંદર તો ઉધીરણા પણ કરે છે, કર્મની ઉધીરણા પણ કરે છે. એટલે એમ કર્મનો નાશ કરીને પોતે કર્મનો નાશ કરે છે એટલે ખરેખર કર્મનો નાશ કરવો છે એને માટેની કોઈ પ્રક્રિયા કરે છે, કોઈ ક્રિયા કરે છે એમ કોઈ વાત નથી. પોતે તો પોતાના સ્વરૂપમાં સ્થિરતા જ કરે છે, એ તો આનંદની દશામાં જ વિરાજમાન થઈ જાય છે. એવું ધ્યાન, એ સદ ધ્યાન છે. એના બળથી એટલે એના બળથી એટલે એનો અર્થ એ થાય છે કે એવું જયારે ધ્યાન થયું છે ત્યારે જે પૂર્વના કર્મ જે છે એ તો ખરી રહ્યા છે પણ સાથે એવી સંવરની અદ્ભુત દશા વર્તે છે કે જેમાં નવા કર્મ બંધાતા નથી અને ઉદીર્ણા થઈ જાય છે, એમ એ કર્મનો ક્ષય થઈ જાય છે. એટલે પોતાની એટલી શુદ્ધિની વૃદ્ધિ થતી જાય છે, દરેક સમયે સમયે શુદ્ધિની વૃદ્ધિ અસંખ્યાત ગણી વધતી જાય છે. જયારે સાતમા ગુણસ્થાનની દશામાં છે અને પછી જે શ્રેણી ચડે છે એવા જીવની તો શું વાત હોય. એ આઠમા ગુણસ્થાને પહેલું શુક્લ ધ્યાન જેને પ્રગટે છે એને શુદ્ધિની વૃદ્ધિ પણ કેટલી થાય છે. અને પછી એ માટે જ કે છે કે અંતર મુહૂર્તમાં તો એ બારમા ગુણસ્થાને આવે છે, બારમા ગુણસ્થાનથી અંતર મુહૂર્તની અંદર એ તેરમા ગુણસ્થાને આવી જાય અને અર્યંત પરમાત્મા થઈ જાય છે ક્ષણમાં ત્રણ લોકના શિખર ઉપર. પછી તો ત્યાંથી અર્યંત પરમાત્મા થયા પછીથી જેટલો કાળ આયુષ્ય છે એટલો એટલો કાળ. કોઈ જીવને ઓછું આયુષ્ય હોય, કેવળી પરમાત્મા કોઈને ઓછું આયુષ્ય હોય, છ મહિના કરતા ઓછું આયુષ્ય કેવળ જ્ઞાન થયા પછીથી હોય તો એ કેવળી સમુદઘાત કરે છે. એટલે કે અઘાતી કર્મની ચારેય અઘાતી કર્મની પ્રકૃતિઓ જે છે એને એક સરખી કરી લે છે સમય અપેક્ષાએ. એટલે જેટલો આયુષ્ય જેટલો બનશે એટલા સરખી બીજી ત્રણ પ્રકૃતિને કરી લે છે અને પછી જ્યારે નિર્વાણ પામે છે, આ શરીર છેલ્લું શરીર છે, ચરમ શરીર છે, તો નિર્વાણ પામે છે. હવે ભવના ભવ હવે ભવના ભ્રમણ કરવાના નથી, હવે શરીરની પ્રાપ્તિ થવાની નથી, શરીર મન વાણી કાયા એવું બધું કાંઈ હવે પ્રાપ્ત થવાનું નથી, હવે બીજો જન્મ થવાનો નથી, એવી અદ્ભુત દશા સિદ્ધ દશાને પ્રાપ્ત કરે છે. ક્ષણમાં ત્રણ લોકના શિખર ઉપર, ત્રણ લોકના શિખર ઉપર સિદ્ધ સ્થાન પામીને એટલે સિદ્ધ શિલા ઉપર વિરાજમાન થાય છે. લોકાગ્રે આ લોકાકાશના અગ્રસ્થાને ત્યાં એ વિરાજમાન થાય છે. અનંત સિદ્ધ એવી જ રીતે થયા છે, આ કઈ નવું છે એમ નથી. અનંત સિદ્ધ જેટલા સિદ્ધ થયા છે તે જ રીતે સિદ્ધ થયા છે અને એને આપણે બહુ હળવાશથી લઈએ છીએ, એને ગંભીરતાથી ક્યારેય વિચારતા નથી. વાત તો આ કરવી છે.
સિદ્ધ થયા આ બધો ક્રમ તો ક્યાં આવડે છે એ તો અમે જાણીએ છીએ, એમાં શું નવી વાત છે? નથી જાણતા પ્રભુ, આપણે નથી જાણતા. જો જાણતા હોઈએ તો આપણને એની ગંભીરતા સમજાયા વિના રહે જ નહીં. અરે આ જીવ સિદ્ધ થાય છે ત્યાં સુધીનો આખો પુરુષાર્થ હું જાણું છું તો હું શું કરું છું? એ જીવની સાથે હું અનંતકાળથી કોઈક ને કોઈક રીતે ક્યાંક ને ક્યાંક હોઈશ, અને એણે આવો પુરુષાર્થ કર્યો કે આ ભવના જયારે એ સિદ્ધ થઈ રહ્યા છે, આ જીવ આ ભાવમાં સિદ્ધ થવાના છે અને હું ક્યાં છું? આપણી સાથેના કેટલા જીવો સિદ્ધ થયા, અનંત સિદ્ધ થયા, તો એ બધાની સાથે આપણે હતા. કેમ કે જીવ તો અનાદિથી જેટલા છે તેટલા જ છે, અનંત જીવ છે, નવો કોઈ જીવ ઉત્પન્ન થતો નથી. જુદી જુદી પર્યાયમાં ઉપજે પણ કોઈ નવો તો ઉત્પન્ન થતો નથી. એટલે બધા જ જીવ આપણે એક સમયથી સાથે જ છીએ, અનંત કાળથી બધા છીએ. અસ્તિત્વ બધાનું છે, બધાનું હોવાપણું છે. પણ ભવના ભ્રમણ કરતા હતા, એ પણ કરતા હતા અને આપણે પણ કરતા હતા. એ વખતમાં ક્યારેક કેટલાય જીવોએ તો આપણને એવું માર્ગદર્શન પણ પૂરું પાડ્યું કે તું આ રીતે ધર્મમાં પ્રવર્ત, આ રીતે માન્યતા કર, આ રીતે અભ્યાસ કર. પણ આપણે આપણે પ્રમાદ સેવ્યો. પ્રમાદ સેવ્યો એટલે અત્યારે હજી સંસાર પર્યાયમાં છીએ. ને જ્યારે આ સિદ્ધ ભગવાનની આ આખી વાતને આપણે સમજીએ છીએ તો સમજીએ તો પછી અંતરમાં લાભ એવું લાગી આવવું જોઈએ ઘરે, આ પરમાત્મા સિદ્ધ થયા અને હું શું કરું છું? એમના ક્રમને જાણું બસ એટલું જ, એનાથી સંતોષાઈ જવાનું. આ દ્રવ્યશ્રુત છે. અરે દ્રવ્યશ્રુત, એ દ્રવ્યશ્રુત તો ત્યારે જ કહેવાય કે જે જીવ ભાવશ્રુત પ્રગટ કરે એને માટે એ દ્રવ્યશ્રુત છે. મારે માટે તો આ દ્રવ્યશ્રુત પણ થતું નથી. હું એ જાણું છું ને હું જો એવો પુરુષાર્થ નથી આદરતો તો મારે માટે એ દ્રવ્યશ્રુત ક્યાં રહ્યું? ભગવાનની વાણી છે ને, ભગવાનની વાણીમાં પરમ સત્ય પ્રકાશ્યું છે ને, એ જીનવાણીમાંથી તો આ વાત પ્રાપ્ત થઈ છે ને, તો દ્રવ્યશ્રુત કહેવાય. અરે દ્રવ્યશ્રુત ક્યારે કહેવાય? જો હું ભાવશ્રુત પ્રગટ કરું તો દ્રવ્યશ્રુત કહેવાય, અન્યથા અન્યથા એ એક પ્રકારની માહિતી છે. અહીંયા કોઈ પ્રોફેસરને આ ભણાવી દીધું હોય, આપી દીધું હોય તો એ ભણાવી દે. એ પોતે પોતે ભલે માંસાહાર કરતો હોય પણ એ બધા બધાને ભણાવી દે, એમાં કઈ મોટી વાત નથી. આપણે એવું જ નથી કરી રહ્યા. આ વાત જયારે આપણે જાણીએ છીએ કે કઈ રીતે જીવ આગળ પુરુષાર્થમાં આગળ વધી અને સિદ્ધત્વ પ્રગટ કરે છે, છતાંય આપણે પલળતા નથી. પથ્થર હોય ને એની ઉપર ઘણા વર્ષો સુધી પાણી વહે ને તો એની ઉપર પણ એ પથ્થર પણ ઘસાઈ જાય છે ત્યાંથી, અને એ ત્યાંથી એ પાણીના પ્રવાહને કારણે ત્યાંથી એ લીસો થઈ જાય છે. એટલે આ વાત જે કરવામાં આવી છે એના ઉપરથી આપણે એ બોધપાઠ લેવાના છે કે ઓહો, આવો પુરુષાર્થ, અપૂર્વ પુરુષાર્થ કરી અને જીવો અનંત જીવ મોક્ષે ગયા છે, અને એના જેવો જ હું પણ જીવ છું, હું પણ સક્ષમ છું, અને પ્રભુના જ્ઞાનમાં હું શુદ્ધ જણાયો છું, તો હું શું કરું છું? આ વાતનો એના ઉપરથી વિચાર કરવાનો છે. અહીંયા કહે છે કે ક્ષણમાં ત્રણ લોકના શિખર ઉપર સિદ્ધાંત પામીને તથા સાક્ષાત શુદ્ધ ચિદરૂપ બનીને આઠ ગુણથી યુક્ત તેઓ અત્યંત નિરાકુળ સુખમય બનીને અંતકાળ સુધી બિરાજે છે, અનંતકાળ સુધી બિરાજે છે. અત્યંત નિરાકુળ સુખમય બનીને અનંતકાળ સુધી બિરાજે છે. અનંતકાળ સંસાર પર્યાય કરતા સિદ્ધની પર્યાયનો કાળ છે તે એના કરતા અનંત ગણો હોય. જ્યારે પણ આ જીવ સિદ્ધ થાય છે ત્યાર પછીનો એનો જે સંસાર પર્યાયમાં અનંત કાળ ગયો, પણ એના પછીનો જે કાળ જે છે એ સિદ્ધ પર્યાયનો કાળ છે, એ પૂર્વે જે કાળ વિતાવ્યો છે એના કરતા એ અનંત ગણો જ હોય. અને દરેકને માટે એમ જ છે, દરેકને માટે એમ જ છે. પોતાના ચિદરૂપની પૂર્ણપણે પ્રાપ્તિ એમાં જ સ્થિરતા થઈ જવી બહુ મોટી વાત છે. પ્રભુ સાતમા ગુણસ્થાનની દશાનો વિચાર કરીએ અને ગુરુદેવ એના વર્ણન કરતા હોય ત્યારે પણ આપણને એવા મુનિ પ્રત્યે પણ અહોભાવ આવે તો આ તો એનાથી આગળ વધી શ્રેણી ચડે છે, એમને તો શું વાત કરવી. અને પછી પોતે હરિયંત પરમાત્મા બની જાય, આ બહુ મોટી વાત છે પ્રભુ. કેવો અપૂર્વ પુરુષાર્થ હોય છે
એ માત્ર જાણવા માટે નથી, એ પ્રેરણા માટે છે. આ બધી ગાથાઓ જે છે એ આપણને એના દ્વારા આપણને પ્રેરણા પ્રાપ્ત થાય, અંદરમાંથી રુચિ એવી ઉત્પન્ન થાય, એ માટે ગાથાઓ છે બધી. તો એ 13 થી 16 ગાથા થઈ, એ પછીથી 17મી ગાથા છે, એમાં કહે છે કે ક્રમથી ચડી કીડી તરુ પર સ્વાદુ ફલ સુખવત ગ્રહે, ક્રમથી જનો ચિદ્રુપ ચિંતન શુદ્ધ સ્વસ્થિત કેમ લહે. ક્રમે ક્રમે ચડીને કીડી વૃક્ષ ઉપર રહેલા ફળ પાસે પહોંચી જાય, અને જેમ પોપટ તો ત્યાં પહોંચેલો હોય કે જેટલે ઊંચે પોપટ પહોંચ્યો હોય ને ત્યાં જે ફળ હોય ત્યાં સુધી પહોંચ્યો, તો કે ત્યાં સુધી કીડી કીડી પણ પહોંચે. ક્રમે ક્રમે ચડીને કીડી વૃક્ષ ઉપર રહેલા ફળ પાસે પોપટની માફક પહોંચે છે. અને મનુષ્ય પોતામાં રહેલા શુદ્ધ ચિદરૂપના ચિંતનને તે જ પ્રમાણે ક્રમે કરી અને પામે છે. જો કીડી એનું ઉદાહરણ આપીને આપણને સમજાવવું એ છે કે ભાઈ કીડી કેટલી નાની અને વૃક્ષ કેટલું મોટું, અને એમાં પાછું જ્યાં ફળ આવ્યું છે ત્યાં, એટલે ક્યાંય ઉપરની ડાળીએ ફળ આવ્યું હોય ત્યાં સુધી કીડીને પહોંચતા કેટલો સમય લાગે, અને કીડી એના ઝીણા ઝીણા પગથી એટલો બધો લાંબો એટલો બધો લાંબો પંથ કાપે, વિચાર તો કરો. એ નાનકડી કીડી એના નાના પગ અને એ દ્વારા એ વૃક્ષ ઉપર ચડી અને એટલો લાંબો પંથ કાપે અને ત્યાં છેક ફળ સુધી પહોંચે, કેટલું સાતત્ય એના પુરુષાર્થનું સાતત્ય. આપણે જરાક વિચાર કરીએ તો આપણને એમ થાય કે ઓહો. તો એવી રીતે જે ભટ્ટારકજી આપણને એ કહેવા માંગે છે કે જીવ પણ પોતે એવો સાતત્યપૂર્ણ સાચો પુરુષાર્થ કરે તો અવશ્ય સિદ્ધત્વને પ્રાપ્ત કરે. શુદ્ધ ચિદરૂપના ચિંતનમાં આગળ વધતો વધતો એ પછી એ શુદ્ધ ચિદરૂપની પ્રાપ્તિ કરી લે છે. અને બધાએ એમ જ કર્યું છે. જે પ્રમાદમાં પડી ગયા એ ભવના ભ્રમણમાં જ રહ્યા, પણ જેને પ્રમાદ છોડીને પ્રમાદ ત્યાગીને ભલે મંદગતિએ પણ સતત સાતત્ય જાળવી રાખી અને પોતાના સ્વરૂપની પ્રાપ્તિનો પુરુષાર્થ કર્યો છે એ છેવટે એને પ્રાપ્ત કરે જ છે. સમ્યક દર્શનનો પુરુષાર્થ કંટાળ્યા વગર. કેટલાક લોકોને પછી એમ થાય કે કઈ થતું નથી, એવી વાત પણ કહેવા વાળા મળે. અમે તો ઓમ ઓમ કરીએ છીએ પણ કઈ થતું નથી. પણ તમે ઓમ ઓમ કરો તો કઈ થાય જ નહીં ને. ઓમ ઓમ કરવાનું તમને ક્યાં કહ્યું છે? તમને તો સ્વરૂપમાં જવાની રીત બતાવી હતી ને, એમાંથી તમે તો માત્ર એટલું જ પકડ્યું, બસ ઓમ ઓમ કરીએ એટલે થઈ જશે. ગ્રુપમાં ધર્મ જ્ઞાન આરાધના શરૂ કરીને પછી આપણે એક ગ્રુપ શરૂ કર્યું, તો એની અંદર જોડાયા ત્યારે કેટલી બધી વાત કહેવામાં આવી હતી કે આપણા બે સ્વાધ્યાય ચાલે છે, સ્વાધ્યાય કરવા, એ ઉપરાંત પણ બીજો સ્વાધ્યાય કરવો, આ પ્રમાણે એના કેટલા બધા નિત્યક્રમ કેટલું બધું બતાવ્યું. તો એમાં પાછું આળસ, કોઈક દિવસ સ્વાધ્યાયમાં આવે, કોઈ દિવસ ના આવે. બે સ્વાધ્યાય રેગ્યુલર કરવા જ છે, એ સિવાય ત્રીજો સ્વાધ્યાય પણ જાતે હું કરું, વાંચન કરું, ચિંતન કરું, જે જે વાત આવી આજે ગુરુદેવે જે સમજાવી એના ઉપર પોતે ચિંતન કરે કે એ વાત મને કેવી રીતે લાગુ પડે છે. જે વાત વ્યવહારથી કહેવામાં આવી હોય તો એની એ વાતને જ્યારે એ શાસ્ત્રમાંથી વાંચે તો એની સામે નિશ્ચયની કઈ વાત હોય, અને જે વાત નિશ્ચયની વાત કરવામાં આવી હોય તો એની સાથે સામે વ્યવહારની શું વાત હોઈ શકે. આ બધાનો વિચાર જે કરે છે અને પછી એ પોતે પોતાની ઉપર ઉતારે છે, માત્ર એને વિદ્વતા માટે રાખે છે એમ નહીં, બીજાને સમજાવવા માટે નહીં, કે અમને આવડે છે એ માટે પણ નહીં, પરંતુ એને પોતાની ઉપર ઉતારે છે અંદરમાં. એવો જે પ્રયત્ન કરે છે, પુરુષાર્થ કરે છે, એવી લગ્ની જેને લાગી ગઈ છે એને માટે આ ધર્મ ધ્યાન આરાધના છે. અને એને માટે જ્યારે ધર્મ ધ્યાન આરાધના છે તો પછી એમાં ધ્યાનની જે કંઈ વાત સૂક્ષ્મતાથી કરવામાં આવી હોય એને પણ એટલી જ સારી રીતે લક્ષમાં લેવી જોઈએ. આગલા દિવસની પૂર્વ તૈયારી, પ્રતિક્રમણ, આ બધું કરતા જ નથી, અને બસ જે દિવસ મુકરર કર્યો છે તે દિવસે ધ્યાનમાં હોય, ને બાકીના દિવસો તો ધ્યાન થાય તો થાય ને તેમાં પણ થાય. અરે પ્રભુ, આપણે તો 3 વખત ધ્યાનની વાત કરી છે, એટલે સાચો
એ દિશામાં સાચો પુરુષાર્થ જ ન થતો હોય તો પછી ક્યાંથી પહોંચાય? અહીંયા તો ઉદાહરણ આપ્યું છે કીડીનું, કે કીડી પણ પહોંચી જાય છે. તો પ્રભુ આ જીવ સાચી દિશામાં પુરુષાર્થ કરે, કીડી સાચી દિશામાં જાય છે તો ફળ સુધી પહોંચે છે, એવી રીતે આ જીવ સાચી દિશામાં પુરુષાર્થ કરે, આટલો આટલો દ્રવ્યસ્રોતનો અભ્યાસ કરે છે તો એને દિશા તો ખબર છે, નથી ખબર એમ ક્યાં છે. પણ પ્રમાદ, પ્રમાદને કારણે અને માન કસાય પોષવામાં રહી જવાને કારણે આ જીવ જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચતો નથી. આ કીડીનો વિચાર કરે તો એ ખ્યાલ આવે કે આટલી નાનકડી કીડી પણ પોતે પોતાના પોતાને જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચી જાય છે, તો પછી હું શું કરું છું? પૂજ્ય ભટ્ટારકજી કહે છે કે શુદ્ધ ચિદ્રૂપના ચિંતને તે જ પ્રમાણે ક્રમે કરી અને એની પ્રાપ્તિ થઈ જાય છે. મનુષ્ય પોતાનામાં રહેલા શુદ્ધ ચિદ્રૂપના ચિંતનને તે જ પ્રમાણે ક્રમે કરીને પામે છે, પામે છે, પામ્યા છે અને ભવિષ્યમાં પણ પામશે. કોઈને નથી પામવું, કોઈને પ્રમાદમાં રહેવું છે તો કોઈ એને કઈ બીજું કરી શકે એમ નથી. પણ આ વાત તો નક્કી છે કે શુદ્ધ ચિદ્રૂપની પ્રાપ્તિ દ્વારા જ પોતે પૂર્ણ શુદ્ધ દશા, પૂર્ણ આનંદ, પૂર્ણ સુખ, પૂર્ણ શાંતિ, પૂર્ણ જ્ઞાનની દશાને પ્રાપ્ત કરે છે. અને અનંત કાળથી એ જ માર્ગ છે અને અનંત જીવોએ એમ જ સાતત્ય સહિત એક સરખું સાતત્ય જાળવી રાખીને સતત વચ્ચે ક્યાંય વિક્ષેપ પડવા દીધા વિના એવો પુરુષાર્થ કર્યો છે. અને એવો પુરુષાર્થ કરવા વાળા તો અનંત થયા છે, અનંત થયા છે. કોઈક દિવસ પુરુષાર્થ કરીએ અને કોઈક દિવસ ન કરીને, કોઈક દિવસ આમ એમ નહીં, જે પામ્યા છે એ બધા તો અપૂર્વ રૂચિપૂર્વક સતત નિયમિત એવો પુરુષાર્થ કરીને પામ્યા છે. બહુ સરસ વાત મૂકી છે, કીડીના ઉદાહરણ દ્વારા આપણને એક વાત આપી દીધી. તો એ ક્રમ છે. એ પછીથી 18 અને 19મી બે ગાથા છે, એમાં કહે છે કે ગુરુ આદિના બહુ વચન સુણી વળી ભણી શાસ્ત્ર અનેક જે અભ્યાસ કરીને ધ્યાન લઈએ ક્રમાગત કહ્યું ધ્યાન તે જેને શાસ્ત્ર કેવળ સાર જે ગુરુ વચન એક સુણી યથા અભ્યાસ વીણ તદ ધ્યાન પ્રાપ્તિ અક્રમાગત તે તદા. જો અક્રમ અને ક્રમ બેની વાત અહીંયા લીધી છે, તો એમાં બંનેની અંદર પુરુષાર્થ તો છે જ, પુરુષાર્થ તો સરખો જ છે. અક્રમે કહ્યું છતાંય એમાં એટલો જ પુરુષાર્થ છે, એનો ઊંધો અર્થ ન સમજવો, પહેલાથી જે વાત કહી દઉં છું. તો કહે છે 18મી ગાથામાં કે ગુરુ આદિના વચનો, ગુરુ આદિના કહ્યું એટલે એમાં આચાર્ય ભગવાન પણ હોય, અને આપણે એ વખતે ભગવાન વિચરતા હોય એવા સમયમાં હોઈએ તો ગણગર ભગવાન એમના વચનો હોય, એટલે એવા અથવા તો ઉપાધ્યાય ભગવાન જે છઠ્ઠા ગુણસ્થાનની દશામાં છે એ ખરેખર સાચા ગુરુ છે. અને આપણા આદ્ય ગુરુ તો કોણ છે? આદ્ય ગુરુ તો તીર્થંકર પરમાત્મા, કેવળી પરમાત્મા છે. અને એમના દ્વારા જ આ માર્ગનું પ્રકાશન થયું છે. તો સાચા ગુરુ અહીંયા આદિ મૂકે છે ને, એટલે કઈ રીતે ગુરુ હોય એની વાત લીધી આપણે. એ રીતે ગુરુના વચનો તથા અનેક પ્રકારના શાસ્ત્રો સાંભળીને, એટલે કે તેમનો અભ્યાસ કરીને, વાંચીને, વિચારીને અને જાતે એકલા પોતાની મતી કલ્પના એવો અભ્યાસ કરીએ એમ નહીં, જ્ઞાની પુરુષની સમીપમાં સત્સંગમાં એમ અભ્યાસ કરીને અને આત્માના લક્ષ્ય અભ્યાસ કરીને, સ્વરૂપના લક્ષ્ય અભ્યાસ કરીને, જ્યાં જ્યાં આત્માની વાત આવે ત્યાં ત્યાં મારી વાત છે એમ એ વખતે એ વાતને પોતાની ઉપર સ્થાપી દઈને આગળ વધે છે, ધ્યાનના સ્વરૂપને સમજે છે અને પછી પોતે એવું નિર્વિકલ્પ ધ્યાન પ્રાપ્ત કરી લે છે, એટલે કે ધ્યાન પમાય છે. નિર્વિકલ્પ ધ્યાનની પ્રાપ્તિ થાય છે. કઈ રીતે થાય છે? તો કેવા પુરુષાર્થ દ્વારા થાય છે. અભ્યાસ કર્યો છે, આત્માનો અભ્યાસ કર્યો છે, એટલે હું આ છું અને એ હું છું એવો નિર્ણય કર્યો છે, એવી દ્રઢતા કરી છે કે હું સિદ્ધ સમાન શુદ્ધ પૂર્ણ પવિત્ર છું ને એ સિવાય બીજું કાંઈ નથી, એટલે બીજું બધું જે છે તે કાંઈ મારી સાથે આવતું નથી, મારામાં થતું નથી, હું એનામાં થતો નથી, એ મને ઈષ્ટ નથી કે અનિષ્ટ નથી,
એમાં કોઈ રીતે હું એમાં કોઈ રીતે હું કાંઈ પણ પ્રાપ્ત કરતો નથી, એમાં જોડાતો નથી. એ બધું મારા જ્ઞાનનું જ્ઞેય છે. એવો દ્રઢ જેને નિર્ણય થઈ જાય છે, એ બધા જ પરના લક્ષથી, પર ભાવોથી, પરના દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવથી પોતાને જુદો તારવી લે છે કે આ બધાથી જુદો હું હાર્યો. પરના લક્ષે થતા ભાવ એ પણ પોતાના ભાવ છે, તો એને પણ એ પોતે જુદા પાડી દેશે કે ના ના ના, એ બધા ભાવ નહીં. પરલક્ષે થતા ભાવ એ મારા ક્યાંથી હોય? મારા ભાવ તો મારા સ્વરૂપના લક્ષે હોય, એ જ મારા ભાવ હોય. આ તો મારી નબળાઈ છે. પરના લક્ષે જે ભાવ થઈ રહ્યા છે, ભલે શુભ ભાવ થઈ રહ્યા છે, પણ એ પણ મારી નબળાઈ છે. સ્વના લક્ષે થતા ભાવ જ મારા હોય, અને એમ નિર્ણય કરી અને સ્વના લક્ષે રહે છે તો એ પોતે સ્વભાવ ભાવે, જ્ઞાન ભાવે પરિણમી જાય છે. અને એવું જ્ઞાન ભાવે જે પરિણમી જાય છે, એ વખતે એને ઘણી એકાગ્રતા હોય છે, સ્વરૂપનું લક્ષ્ય હોય છે, ઉપયોગ એ તરફ વળ્યો છે, અને એમ એ ધ્યાન પામે છે. અને એવું ધ્યાન થયા પછીથી વારંવાર એ એવા જ ધ્યાનના પ્રયોગમાં જ રહે છે, સ્વરૂપની સાથે જ રહે છે, સ્વરૂપથી ક્યાંય દૂર જતો જ નથી, એવી એની અદ્ભુત દશા હોય છે. પોતે પોતાના સ્વરૂપથી વિકૂટો પડતો જ નથી. જેને સમ્યક દર્શન થયું છે અને વારંવાર એની એવી રુચિ થયા કરે છે, તો ભલે ચોથા પ્રસ્થાનની દશાની અંદર એને નિર્વિકલ્પ ધ્યાન થતા વચ્ચે ઘણો આંતરો પડતો હોય, છતાં એ પોતે પોતાના સ્વરૂપથી દૂર જતો નથી, ત્યાંને ત્યાં જ રહ્યો છે, ત્યાંને ત્યાં જ રહ્યો છે. જગત પ્રત્યે એની ઉદાસીનતા એની વધતી જાય છે. કેમ વધતી જાય છે જગત પ્રત્યેની ઉદાસીનતા? કેમ એને ચોથા ગુણસ્થાનની દશામાં વધતી જાય છે? કેમ કે એનું લક્ષ્ય તો સ્વરૂપ તરફ જ રહ્યા કરે છે. વારંવાર એ સ્વરૂપનું જ લક્ષ્ય કર્યા કરે છે, અનેક પ્રકારે સ્વરૂપનું લક્ષ્ય કરે છે. શાસ્ત્ર અભ્યાસ કરે છે તો એને સ્વરૂપની વાત સિવાય બીજી કોઈ વાતમાં રસ પડતો નથી. આત્માની વાતમાં એને અતિ આનંદ થાય છે. ઓહો, આવી વાત! એને જ્યારે એવી વાત ચાલતી હોય ત્યારે ગુરુદેવ બોલે છે ને કે ઓહો, આ તો અમૃત છે, અમૃત છે, માખણ છે, માખણ છે. હા, એ અંદરમાંથી આવી વાત આવે છે. એમને એ વખતે ખરેખર એવો આનંદ હોય છે. તો સમ્યક દ્રષ્ટિ જ્ઞાનીને એવી જ દશા હોય છે. અને પછી પ્રયત્ન તો એવો જ કરે છે, પોતે નિર્વિકલ્પ ધ્યાનમાં વધારે ને વધારે એકાગ્રતાનો. અને પછી એ શક્ય થાય છે, એમ જ થાય છે. ચારિત્ર દશા એમ જ આવે છે, એવી અદભુત દશા થાય છે. એટલે પછી આપોઆપ બારમાં પણ પછી બીજું બધું છૂટી જાય છે. એટલે સાવક થાય છે, 11 પ્રતિમાધારી 12 વ્રતધારી એવો સાવક થાય છે. એટલે એ આખો જે પ્રોસેસ છે એમાં મૂળ વાત શું છે? મૂળ વાત કાંઈ હોય તો ધ્યાનની, ધ્યાન પમાય, એવું ધ્યાન પમાય, અને એનો જ પુરુષાર્થ હોય. ત્યારે તે ખરેખર ક્રમથી પ્રાપ્ત થયેલું ધ્યાન ગણાય છે. એટલે આ રીતે ખૂબ અભ્યાસ કરીને, ખૂબ સમજપૂર્વક, ખૂબ રૂચિપૂર્વક આગળ વધે છે, તો એને આ ને એ રીતે કહ્યું કે એ ખરેખર ક્રમથી પ્રાપ્ત થયેલું ધ્યાન ગણાય છે. પણ એમાં ક્રમથી કહ્યું છે તો એનો અર્થ એમ નથી થતો, એવો એનો અર્થ નથી થતો કે એ માત્ર આ અભ્યાસ કરે છે એટલે એનાથી પ્રાપ્ત થયું, એટલે ઘણા બધા શાસ્ત્રોનો અભ્યાસ કર્યો માટે પ્રાપ્ત થયું, એવો અર્થ નથી થતો. પણ અંતરંગ પુરુષાર્થ જે છે, કેમ કે શાસ્ત્રનો અભ્યાસ જે છે એ તો શબ્દ છે, અને એ એ એ શ્રુત છે. એ શ્રુતને એ ભાવ શ્રુત પ્રગટ કરવા માટે જ્યારે એને ગ્રહણ કરે છે તો એ સાચા અર્થમાં અભ્યાસ છે, અને એ ક્રમ છે. એમાં એની એની વધારે ને વધારે રુચિ થતી જાય છે. અને એમ કરતા કરતા બાહ્ય પદાર્થોમાં જે પૂર્વે જે રુચિ હતી, રસ પડતો હતો, એ બધું ઘટતું જાય છે. એટલે એ અપેક્ષાએ એમ એ ક્રમ કહેવામાં આવ્યો. અને પછી એ ક્રમમાં એટલો આગળ વધે છે કે પછી બહારમાં ક્યાંય ગમતું નથી, અને પછી તો એ નિર્વિકલ્પ ધ્યાનનો પ્રયોગ કરે છે અને સફળ થાય છે. એટલે એમ ક્રમ એ અપેક્ષાથી છે. એમ નથી કે આપણે સ્કૂલમાં ભણતા હોઈએ અને પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, ચોથું, પાંચમું આમ આગળ વધીએ, પછી પાસ કરીએ 10મું, ને પછી હવે તો 12મું, એના પછી કોલેજ, એવો એવી રીતે ક્રમ એમ નથી હોતો. એવો ક્રમ નથી, અપેક્ષિત ક્રમ છે. એ પછી 19માં કહે છે, અક્રમની વાત કરી છે ને, એટલે કહે છે કે અને જિનેન્દ્ર ભગવાનના શાસ્ત્રોના સંપૂર્ણ એક સાર રૂપ માત્ર સદગુરુનું વચન સાંભળીને, જિનેન્દ્ર ભગવાનના શાસ્ત્રોના, જિનેન્દ્ર ભગવાને કોઈ શાસ્ત્રો રચ્યા નથી, પણ એમ જ કહેવાય, જિનેન્દ્ર ભગવાને જે રચના કરી છે એમાં પણ એમણે કઈ લખ્યું નથી, એમણે મૌખિક રચના કરી છે. વારંગની રચના બધી મૌખિકપણે થઈ,
અને પછી આચાર્ય ભગવાને શાસ્ત્રોની રચના કરી છે, ઉપાધ્યાય ભગવાને એવા મુનિ મહારાજોએ કેટલાય શાસ્ત્રોની રચના કરી છે. તો એ શાસ્ત્રોમાં જે વાત જે છે એ કોની વાત છે? એ જીનેશ્વર ભગવાનની વાત છે. એટલા માટે એમ જ કહેવાય કે જીનેન્દ્ર ભગવાનના શાસ્ત્રો, જીનેશ્વર કથિત મોક્ષ માર્ગ એમ જ કહેવાય. એટલે એ જીનવાણી છે, એ જીનવાણી એવા જીનવાણીના સંપૂર્ણ એક સાર રૂપ, એના સાર રૂપ માત્ર સદગુરુનું વચન સાંભળીને. હવે એવા સદગુરુ હોય, કૃપાળુદેવ જેવા સદગુરુ હોય, ગુરુદેવ જેવા સદગુરુ હોય, અને એ જે વાત કરતા હોય, તો એમણે તો આ વાત, ભગવાનની વાત જીનવાણીને તો એમણે તો પચાવી છે. એટલે કે એમને તો સમ્યક દર્શનથી આગળ વધી અને પોતાના સ્વરૂપમાં વિશેષ એકાગ્રતા થઈ રહી છે એવી એમની દશા હોય. એટલે જીનવાણીની કોઈ વાતમાં એમને ક્યાંય કોઈ સંશય જ ન હોય. એવા સદગુરુ જ્યારે શિષ્યની યોગ્યતા છે, બીજી બધી રીતે યોગ્યતા છે, તો એને મૂળ માર્ગ બતાવી દે છે, મૂળ વાત કહી દે છે, મૂળ વાત સમજાવી દે છે, એવી આજ્ઞા આપી દે છે કે બસ આ રીતે તું પ્રવર્ત, બીજું બધું છોડી દે. હમણાં આપણે કૃપાળુદેવના વચનામૃતના પત્રમાં એ વાત લીધી. સુભાગભાઈના છેલ્લા દિવસમાં કૃપાળુદેવ એમને પત્ર લખ્યા છે, બે પત્ર. એ બે પત્ર અદભુત પત્ર છે. એમાં એ વાત લખી છે, એમને અસંગ થવાની વાત લખી છે. જો અસંગ અને અસંગમાં બધાથી અસંગ થવાની જે રીતે વાત લખી છે, અદભુત વાત છે. અને એવું અસંગપણું જે છે, એ અસંગપણું જયારે થાય છે ત્યારે જ એને એ જ રીતે જ્ઞાન છે, એ જ રીતે શ્રદ્ધાન છે, અને એ જ રીતે ચારિત્ર છે, એમાં જ બધું સમાઈ જાય છે. એ વાત એમને બહુ સરસ રીતે મૂકી છે. તો એવા કોઈ સદગુરુની એવી વાત સાંભળીને પણ જીવ, પૂર્વનો આરાધક જીવ હોય, એ ગમે તેની વાત તો હોતી નથી, પૂર્વનો એવો આરાધક જીવ હોય અને પૂર્વે એને એવી સાધનામાં કોઈક પ્રકારે પછી કોઈ રીતે વિક્ષેપ પડ્યો કે કાંઈ પણ બન્યું હોય, તો એ આ ભાવની અંદર જયારે આવું નિમિત્ત મળે સદગુરુનું, તો એ થોડી વાતમાંથી ઘણું પામી જાય છે. પામે છે તો પોતે પૂર્વનો આરાધક હતો માટે, ઘણા શાસ્ત્રોનો અભ્યાસ ન કર્યો હોય, અને એ જીવથી એ જન્મથી જ અમુક વસ્તુ એવી લઈને આવ્યો કે એને કઈ પણ વાત કહેવામાં આવે તો હા બરાબર છે એમ જ છે. ગુરુદેવનું પ્રવચન સાંભળે ત્યારે ચંપાબેનને હજી તો સમ્યક દર્શન નહોતું થયું એ વખતે પણ એ વાત એમને એક તરત જ બેસી જતી હતી, એમ જ છે એમ જ છે. હિંમતભાઈ અને ચંપાબેન બંને ભાઈ બહેન બંને સાથે ગુરુદેવનું પ્રવચન સાંભળીને આવે અને એમાંથી કેટલાક સૂક્ષ્મ ન્યાય ગુરુદેવે સમજાવ્યા હોય અને કઈ વાત કરી હોય, ત્યારે પછી હિંમતભાઈ કરતા ચંપાબેન તો નાના, એટલે હિંમતભાઈ હંમેશા એમને પૂછે કે ચંપા તને વાત સમજણ પડી? ચંપાબેન કે હા ભાઈ એમ જ છે, એટલું સહજતાથી એમને, કેમ કે પૂર્વના આરાધક હતા. હિંમતભાઈ તો મોટા પંડિત, આપણે જાણીએ છીએ કેટલા બધા શાસ્ત્રો ના ભાષાંતર એમણે કર્યા છે, અને એ ભાષાંતર પાછળ કેટલા બધા ભાવવાહી કર્યા છે. સંસ્કૃતના ભાષાંતર પણ એટલા જ, ગુજરાતીની અંદર એટલા શબ્દો સાથે કર્યા છે, એની ફૂટનોટ કેટલી બધી લખી છે. બહુ વિચારક એવા પંડિત. પણ તે છતાંય જો પૂર્વના આરાધક એવા બહેન શ્રી ચંપાબેન, એમને એક વખતમાં એક વાતમાં કેટલું બધું પકડાઈ જાય, કેટલું બધું સમજાઈ જાય છે, એમ જ છે વસ્તુ સ્વરૂપ, એમ જ છે. એટલે એવી રીતે કોઈક જીવને એવી રીતે સદગુરુનું વચન સાંભળીને, એવા માર્મિક વચનો સાંભળીને, શાસ્ત્રોનો વિશેષ અભ્યાસ ન હોય ત્યારે પણ, શાસ્ત્રોના અભ્યાસ વિના જ્યારે જીવ એવું ધ્યાન પ્રાપ્ત કરે છે, એટલે કે ચિદરૂપની પ્રાપ્તિ કરી લે છે, ત્યારે એને અક્રમાગત ધ્યાન કહેવાય છે. ત્યારે એને અક્રમાગત ધ્યાન કહેવામાં આવે છે. એટલે આ ભાવમાં એને એવો ક્રમ ન પડ્યો, પણ પૂર્વે તો એવી આરાધના કરીને જ આવ્યો હોય. જીનવાણી એક અથવા બીજા પ્રકારે આપણે બધાએ પ્રાપ્ત કરી જ છે, પણ ભૂલી ગયા છીએ. એ વખતે થોડો પ્રમાદ કર્યો એટલે રહી ગયું, પણ એ વખતે કંઈક એવી શુભ ભાવના કરી હશે એટલે ફરી પાછી આપણને જીનવાણી પ્રાપ્ત થઈ. અને જીનવાણીને સમજાવનારા બે મહાપુરુષો, એમની ભાષા પણ ગુજરાતી, એ આપણને મળ્યા, એટલે એટલા આપણા પુણ્ય છે. તો આ અક્રમાગત ધ્યાનની વાત લેવામાં આવી. પણ કોઈને કઈ કામનામ થઈ જાય એવી વાત તો હોતી નથી. હા, કેટલાકને હજી અંતરમાં પ્રશ્ન હોય તો એટલા માટે વાત કરું છું કે જ્યારે આ દ્રવ્ય સ્વરૂપ જે છે,
તો એ દ્રવ્ય સ્રોતને વાણી જે છે એ પણ ખરેખર જોવા જઈએ તો શું છે? એ પણ જોવા જઈએ, ખરેખર જોવા જઈએ તો એ શું છે? એ ભાષા વર્ગણાના પરમાણુ છે. એ ભાષા વર્ગણાના પરમાણુ છે. વાણી જે છે તે ભાષા વર્ગણાના પરમાણુ છે. એટલે એ તો જડ છે. વાણી તો જડ છે અને આત્મા ચેતન છે. તો ચેતન એવા આત્માના પરિણામ જડ બદલી શકે? આપણે તો એમ કહીએ છીએ કે છ દ્રવ્યો છે અને છ છ દ્રવ્યો પોતે પોતાનું પરિણમન કરે છે, કોઈ એકબીજાના પરિણમન કરાવતું નથી. તો શું જડ ચેતનના પરિણમન કરાવે? જડ દ્વારા ચેતનના પરિણમન થઈ જાય? ના, નથી થતા. તો શું થાય છે? શું થાય છે? તો કે નિમિત્ત કારણ થાય છે. કેમ નિમિત્ત કારણ થાય છે? કે જ્યારે આનો જ્ઞાન સ્વભાવ છે, આ જીવનો ચેતન ભગવાન આત્મા પોતે એનો સ્વભાવ જ જ્ઞાન સ્વભાવ છે, તો એને જ્ઞાન થાય છે. અને એને જ્ઞાન થાય છે એમાં આ જીનવાણી જે છે એ નિમિત્ત થાય છે. એ જીનવાણી નિમિત્ત થાય છે. ઓમકાર ધ્વનિ, પ્રભુની ઓમકાર ધ્વનિ, હું ઓમકાર સ્વરૂપ છું માટે મને એ નિમિત્ત થાય છે. એના સંબંધી થોડી વધારે વાત આજે આગળ લઈશું આપણે. એ નિમિત્ત થાય છે. શું નિમિત્ત થયું? ચેતન ભગવાન આત્માના પરિણામને બદલવામાં નિમિત્ત શું થયું? જડ એવી વાણી જે પૂતગળના પરિણામ, ભાષા વર્ગના ના પરિણામ એને નિમિત્ત થયા. એ નિમિત્ત જો થઈ શકતા હોય તો પછી એક વાત છે કે સ્પર્શ દ્વારા ગુરુ તેને જ્ઞાન આપે છે એવી વાત જે આવે છે, તો એ પણ વાત સત્ય છે. એને હસી કાઢવાની જરૂર નથી. કેમ કે એ પણ પૂતગળ છે, એ પણ નિમિત્ત થઈ શકે છે, એ પણ નિમિત્ત થઈ શકે છે. પણ કોને નિમિત્ત થાય છે? કોને નિમિત્ત થાય છે? જેની એવી યોગ્યતા થઈ છે અને જેને માત્ર ને માત્ર સ્વરૂપની દ્રષ્ટિ છે એ સિવાય બીજું કાંઈ નથી, જે ક્યાંય કોઈ જગ્યાએ લેશ માત્ર પણ રસ પડતો નથી, માત્ર પોતાનું સ્વરૂપ અંદરમાંથી એ એટલી બધી તીવ્ર તમન્ના ઉપડી છે એને થાય છે. અને એને એવા નિમિત્ત મળી જાય છે. એને જ એવા નિમિત્ત મળે છે. બધાને એવા નિમિત્ત નથી મળતા. કોઈ એમ અત્યારે ભાવના ભાવે કે બસ મને પણ એવા સદગુરુનું એક વચન મળી જાય તો બસ મને ધ્યાન થઈ જાય. ના પ્રભુ, એમ ન થાય. પોતાની તૈયારી હોવી જોઈએ તો થાય. અંદરમાંથી એવો ભાવ ઉપડવો જોઈએ, ખાતા પીતા ઉઠતા બેસતા નાતા સૂતા ગમે તે કાર્ય કરતા, જગતની કોઈ પણ ચીજ હોય તેમાં જરાય જરાય રસ પડે નહીં, ને માત્ર પોતાનું સ્વરૂપ, હું ભગવાન આત્મા, જ્ઞાન આનંદ સ્વરૂપ, જ્ઞાન આનંદ સ્વરૂપ, બસ એવું સતત જયારે રહેવા માંડે એવી દશા થાય ત્યારે પછી એવા નિમિત્ત પ્રાપ્ત થાય. એટલે આ તો પૂર્વના આરાધકની અપેક્ષાથી વાત કરવામાં આવી, અક્રમાર્થની વાત. પણ એમાં એ ગુરુના વચનથી થાય, એટલે વચન તો વાણી છે અને એ તો પૂતગળ છે. ગુરુદેવ તો કહે છે કે આ શાસ્ત્ર છે એ પણ જ્ઞાન નથી. જ્ઞાન તો આત્માનું જ્ઞાન, તે જ્ઞાન છે. એટલે આ જ્યારે એને આત્માનું જ્ઞાન એવું થાય છે ત્યારે જે આ નિમિત્ત છે એને આપણે દ્રવ્ય સ્રોત કહીએ છીએ. જ્યારે એ પોતે ભાવ સ્રોત પ્રગટ કરે છે તો આને દ્રવ્ય સ્રોત કહેવાય છે. તો એવા આરાધક જીવને એ રીતે થાય છે. તો એ અપેક્ષાથી એમ કહેવાય કે અક્રમાગત છે. ખરેખર જોવા જઈએ તો ક્રમની એક બીજી પણ વાત એ છે, કોઈ વસ્તુ અક્રમે છે જ નહીં, બધું ક્રમે જ છે. ક્રમબદ્ધ પર્યાય આપણે ભણ્યા છીએ, શીખ્યા છીએ, સારી રીતે શીખ્યા છીએ. અને ક્રમબદ્ધ પર્યાયની અંદર પાંચે સંભાયપૂર્વક કાર્ય જયારે થાય છે, થવાનું હોય છે, ત્યારે એવો વરસાદ હોય છે, એવા નિમિત્તો પણ હોય છે, એવું ભવિતવ્ય હોય છે અને એવી કાળલબ્ધિ બાકી હોય છે અને એવો જ સ્વભાવ હોય છે, એ બધું હોય છે. એટલે ભલે એમ કહેવાય, એ તો સમ્યક દર્શન માટે પણ એમ કહેવાય છે, નિસર્ગ જ અને અભિગમ જ. પણ નિસર્ગ જ એટલે શું? પૂર્વે એ કરીને આવ્યો છે માટે અત્યારે વર્તમાનમાં દેખી તું સામે નિમિત્ત નથી, એટલે એને નિસર્ગ જ કહ્યું છે. બાકી તો અભિગમ જ છે. તો આ બધી વાત એના વિશે, દીદી ધ્યાનની પ્રાપ્તિ એટલે કે પોતાના સ્વરૂપની પ્રાપ્તિની અહીંયા વાત જે કરી છે એ લીધી આપણે 19
હવે એ પછી 20મી ગાથા છે એમાં કહે છે હવે બધી ગાથા છે તે સરળ ગાથાઓ છે એમાં કહે છે કે આ એટલે કે ગ્રંથ રચના રૂપ કૃતિ એના માટે ગાથા પહેલા વાંચીએ કે ન લાભ માટે નહીં માન અર્થે કૃતિ રચી આ નહીં કીર્તિ અર્થે જે શુદ્ધ ચિદરૂપમાં પ્રીતિ મારી એ માત્ર અત્રે કૃતિ હેતુ ભારી આ ગ્રંથ રચના રૂપ કૃતિ મેં કાંઈ પણ મેળવવા માનાર્થે કે કીર્તિ પ્રાપ્ત કરવા માટે કરી નથી પરંતુ મારી શુદ્ધ ચિદરૂપમાં જે પ્રીતિ છે તે માત્ર આ રચનામાં કારણ છે આ ગ્રંથ રચના જે કરવામાં આવી એમાં મને બીજું કોઈ પ્રયોજન હતું નહીં કોઈ માન મેળવવા માટે કીર્તિ પ્રાપ્ત કરવા માટે એ માટે નહીં પરંતુ મારી શુદ્ધ ચિદરૂપમાં જે પ્રીતિ છે શુદ્ધ સ્વરૂપમાં જે મારી પ્રીતિ છે એમાં મારો લગાવ છે અને તે માત્ર આ રચનામાં કારણ છે આ રચના એટલા માટે થઈ છે અમૃતચંદ્રાચાર્ય ભગવાને પણ આ જ રીતે વાત કરી છે આ ટીકા પોતે કરી છે તો ટીકાના કાળ દરમિયાન પોતાના શુદ્ધિની વૃદ્ધિ થાય એવી ભાવના ભાવી શરૂઆતમાં એમ કહ્યું અને છેલ્લે પછી એમ કહે છે કે આ ટીકા મેં નથી કરી એ તો શબ્દોએ કરી છે એટલે જે એવી રચના કરે છે એમને એમ કઈ બીજું હોતું નથી કીર્તિ પ્રાપ્ત કરવા માટે કે બીજા કોઈ કારણથી કરી નથી માનાર્થે કરી નથી પણ એક સામાન્ય હોય છે કે મોટા ભાગે કે ક્યાંક છેલ્લે આ રચના ક્યારે કરવામાં આવી અને કોણે કરી એ અને પોતાના ગુરુ એના નામ આપતા હોય છે ઘણા ખરા એવા જે રચના કરનારા આચાર્ય વગેરે હોય છે તે એવું પણ છેલ્લે લખતા હોય છે જેથી કરીને ઘણા લાંબા સમય પછીથી પણ કોઈકને એ અભ્યાસ કરે અને કોઈ બીજા શાસ્ત્ર સાથેનો અભ્યાસ હોય અને એની સાથે કોઈ મેળવણી કરવી હોય કે આ પહેલા શાસ્ત્ર બન્યું એના પછી આ બન્યું આનામાં આની વાત છે આમણે આમની ટીકા લખી છે તો આ પહેલા થયા હશે આ પછી થયા હશે વગેરે આખું જે છે એ એની મેળવણી કરવી હોય તો એ કરી શકે એટલા માટે તિથિ વગેરે પણ એમાં આપવામાં આવતા હોય છે અને પોતે ક્યાંથી પ્રાપ્ત કર્યું છે એની પણ વાત કરવામાં આવે અને એનું નામ પણ એટલે આપવામાં આવતું હોય છે બીજો કોઈ હેતુ એમાં હોતો નથી આપવાનો એટલે એવું અહીંયા પણ કરવામાં આવ્યું છે તો અહીંયા કહે છે કે આ ગ્રંથ રચના ગ્રંથ રચનારૂપ કૃતિ મેં કાંઈ પણ મેળવવા માનાર્થે કે કીર્તિ પ્રાપ્ત કરવા માટે કરી નથી પરંતુ મારી શુદ્ધ ચિદરૂપમાં જે પ્રીતિ છે તે માત્ર આ રચનામાં કારણ છે એ પછી 21મી ગાથા છે એમાં કહે છે કે શ્રી મૂળ સંગે અગણી શ્રી સકલ કીર્તિ મુનિવરા તે પટરૂપ ઉદયાળે તે પટરૂપ ઉદયાચળે ભવિ જન કમલ હર્ષિત કરા રવિ સમ ભુવન કીર્તિ થયા તેના ચરણમાં રતિ ગણી તે જ્ઞાન ભૂષણની કૃતિ આ તત્વજ્ઞાન તરંગીની એમના ગુરુ અને ગુરુના ગુરુ ની વાત એમાં લીધી છે કહે છે કે શ્રી મૂળ સંઘમાં અગ્રેસર સકલ કીર્તિ નામે આચાર્ય થયા તેમના પટરૂપ એટલે તેમના પટરૂપ શિષ્ય એટલે મૂળ સંઘમાં સકલ કીર્તિ અને પછી ભુવન કીર્તિ થયા કેમ કે કીર્તિ કીર્તિ પાછળ લાગે છે શબ્દ એટલે તો સૂર્ય સમાન થયા પેલામાં ઉદયાચળ તરીકે એ વિશેષણ લીધું છે એ નામ નથી તો એમના પટ શિષ્ય એવા એ ભુવન કીર્તિ થયા અને ત્યાર પછી જે તેમના ચરણ કમળમાં રત જ્ઞાન ભૂષણ થયા એટલે એમના શિષ્ય જ્ઞાન ભૂષણ થયા ભટ્ટારકજી તેમણે આ તત્વજ્ઞાન તરંગીણી નામનો ગ્રંથ રચ્યો છે સકલ કીર્તિ અમે આચાર્ય થયા મૂળ સંઘમાં એમના શિષ્ય ભુવન કીર્તિ અને ભુવન કીર્તિના શિષ્ય જ્ઞાન ભૂષણજી એમણે આ તત્વજ્ઞાન તરંગીણી ગ્રંથની રચના કરી એટલે આખો આપણને ખ્યાલ આવે બીજા શાસ્ત્રો નું અધ્યયન કર્યું હોય અને એમાં આ બધા કંઈક નામ આવતા હોય તે ઉપરથી આપણને ખ્યાલ આવે અને પછી 22મી ગાથામાં કહે છે કે આ તત્વજ્ઞાન તરંગીણીમાં જે પ્રવેશી ત્યાં રમે સ્વર્ગ આદિ સુખને પામીને સિદ્ધિ વરે તે અનુક્રમે એટલે આના અભ્યાસનું પ્રયોજન બતાવ્યું છે એનું ફળ બતાવ્યું છે કે જેઓ આ તત્વજ્ઞાન રૂપ નદીમાં પ્રવેશીને
तत्वज्ञान तरंगिणी शब्द मूक्यो छे ने, जेओ आ तत्वज्ञान रूप नदी में प्रवेशी ने क्रीड़ा करे छे, तेओ स्वर्ग आदि सुख पामी ने पछी सिद्ध थाय छे। એટલે પેલા દેવલોકમાં જાય છે અને પછી જે પેલા ક્રમ બતાવ્યો એ પ્રમાણે મનુષ્ય થઈ અને સિદ્ધ થાય છે। એટલે તત્વજ્ઞાન રૂપ નદીમાં પ્રવેશીને, એટલે આવા સામાજિક 18 અધિકારની અંદર ચિદરૂપની પ્રાપ્તિ માટે ઘણી વાત કરવામાં આવી, એ બધું તત્વજ્ઞાન। અને એનો વિચાર કરીને એમ કેવું છે, એમાં જ રહીને એનું ચિંતન વગેરે કરીને, એટલે એમ કે છે કે એ તત્વજ્ઞાન રૂપ નદીમાં પ્રવેશીને ક્રીડા કરે છે, તેવું સ્વર્ગ આદિ સુખ પામીને પછી સિદ્ધ થાય છે। એ 22મી ગાથા અને પછી 23મી ગાથા માં કહે છે, એનો કયા કાળ ક્યારે લખાયું છે એની વાત લીધી છે, કે જ્યાં વર્ષ 1500 અને વળી 60 વિક્રમના વીત્યા, શ્રી જ્ઞાનભૂષણ કવિવરે રચી આ કૃતિ અતિ સુખદ ત્યાં। એટલે કે વિક્રમ સંવંતના 1560 વર્ષ વીતી ગયા ત્યારે આ કૃતિ રચાય છે। વિક્રમ સંવંત 1560 પછીથી આ કૃતિ રચાય છે। અને છેલ્લી ગાથામાં અહીંયા કહે છે કે લેખક પાઠક શ્રોતૃજન લહે સ્વરૂપ સંભાળ, જાણી સંખ્યા 536 શ્લોક રસાળ। અને આ જે ગ્રંથ જે છે એનું પ્રમાણ અહીંયા છેલ્લે હવે બતાવવામાં આવ્યું કે કેટલા શ્લોક પ્રમાણ છે, તો કે આ ગ્રંથના લેખક પાઠકોએ અને શ્રોતાઓએ આ ગ્રંથની શ્લોક સંખ્યા 536 જાળવી। આ ગ્રંથ 536 શ્લોક પ્રમાણ ગ્રંથ છે, એમાં 536 શ્લોક છે। અને એ વિક્રમ સંવંત 1560 ના વર્ષમાં ત્યારે લખાયો છે, જ્ઞાનભૂષણજીએ એની રચના કરી છે, કે જે જ્ઞાનભૂષણજી પોતે ભુવન કીર્તિના શિષ્ય હતા, એમના પ્રત્યે એમને અહોભાવ હતો, અને એ ભુવન કીર્તિ એ મૂળ સંઘમાં અગ્રેસર શ્રી સકલ કીર્તિ આચાર્યના શિષ્ય હતા। તો એ રીતે આ ગ્રંથ અહીંયા પૂરો થાય છે અને આજનો સ્વાધ્યાય આપણે અહીંયા સુધી રાખીએ છીએ। આજે આપણે જે વાત લેવી હતી એ નથી લેતા, કઈ વખતે આપણે વાત લીધી હતી, ફક્ત એના સંબંધીનું સહેજ પુનરાવર્તન આપણે લઈએ છીએ। કઈ વખતની વાત સંબંધીનું આપણે વાત એ કરી હતી, ઓમકારની વાત જે કરી હતી ત્યાં પહેલા સ્ટેપની જયારે વાત કરતા હતા એ વખતે વિકલ્પ વગેરેની વાત જે હતી, તો વિકલ્પને છોડવો પડતો નથી એ વાત આપણે કરી હતી, અને એ વિકલ્પને કેમ છોડવો પડતો નથી એની જરા વાત કરતા હતા, એ થોડીક વાત લઈ અને આજે પૂરું કરીએ। આવતી વખતે આખો વિસ્તાર એનો જ આપણે લેવાના છે। તો એમાં એ વાત હતી ઓમકારનો વિકલ્પને, તો વિકલ્પ કેવી રીતે છોડવો, તો વિકલ્પને છોડવો પડતો નથી, અને એની પહેલા આપણે એક વાત આ લીધી કે ઓમકારને કોણ ધ્યાવે છે એની વાત અગાઉ પહેલા લીધી હતી। ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાવંતી યોગિની, ઓમકારને ધ્યાવે છે એટલે ખરેખર શું કરે છે, આપણે જે સ્ટેપ જે છે જે ચાર સ્ટેપ આપણે કહીએ છીએ, તો ચાર સ્ટેપ ખરેખર તો સ્ટેપ નથી, એ સમજવા માટે સ્ટેપ છે, એ આખું પ્રવાહિતા છે। અહીંયા આ સ્ટેપ પૂરું થયું ને હવે આ બીજા સ્ટેપમાં જઈએ એવી કોઈ વાત હોતી નથી। ઓમકારને ધ્યાવે છે એટલે ઓમકારને ગ્રહણ કરે છે, અને એના આપણે ઉદાહરણો દ્વારા એ વાતને સમજાય, તો ત્યારે ઓમકારને ગ્રહણ કરીએ એટલે એક વિકલ્પ થયો, એ અપેક્ષાથી એ વિકલ્પ હતો, વાસ્તવમાં પછી આપણે જયારે એને લીધું તો ઓમકારને ગ્રહણ કરવો એનો અર્થ શું, એનો અર્થ તો એ થયો, એનો અર્થ તો એ હતો કે જ્ઞાન આરાધના કરવી। અને એ જ્ઞાન આરાધના સંબંધી આપણે થોડીક વાત ગઈ વખતે લીધી હતી, એ ફરીથી યાદ કરાવું છું કે જ્ઞાન આરાધના જયારે હું કરું છું તો ઓમકાર દ્વારા મને જ્ઞાન પ્રકાશ થાય છે, પણ ઓમકાર શું છે, એ તો વાણી છે, એ તો શબ્દ છે, અને એ તો ધ્વનિ છે, ધ્વનિ સાથે જ્ઞાન આવે છે, અને એ જ્ઞાન મને પ્રાપ્ત થાય છે, જ્ઞાનને હું ગ્રહણ કરું છું, એવો પોતાનો ભાવ છે, એ ભાવને કઈ બદલી નથી નાખવાનો, એ ભાવ એવો જ છે, શ્રદ્ધા એવી જ છે,
મને સાક્ષાત તીર્થંકર ભગવાન કેવળી પરમાત્માની એ વાણી મને પ્રાપ્ત થાય છે, ઓમકાર મને પ્રાપ્ત થાય છે અને એ દ્વારા મને જ્ઞાન પ્રકાશ થાય છે, એ ભાવ તો આપણે એ જ રાખ્યો છે. પણ હવે એ ભાવમાં જયારે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે મૂળ વાત શું છે? તો હું જ્ઞાન સ્વરૂપ છું, જે આપણે નિર્ણય કર્યો છે એ હું ઓમકાર સ્વરૂપ છું માટે મને જ્ઞાન થાય છે. આ કોમ્પ્યુટરને જ્ઞાન નથી થતું, જ્ઞાન કોને થાય છે? મને જ્ઞાન થાય છે કેમ કે હું ઓમકાર સ્વરૂપ છું. આપણો ભાવ આ છે એટલે ઓમકારને ગ્રહણ કરું છું એ તો બરાબર છે ને, હરિયંત પરમાત્મા પાસે એવો ભાવ આવ્યા પછીથી એટલી જ શ્રદ્ધાપૂર્વક આપણે એ ઓમકારને ગ્રહણ કરીએ છીએ અને એટલે મને જ્ઞાન થાય છે, મારી જ્ઞાન ચેતના જાગૃત થાય છે. એ ભાવને આગળ જયારે આપણે જોઈએ છીએ, વિચાર કરીએ છીએ તો આપણને ખ્યાલ આવે છે કે એમાં તો છેવટે આગળ વધીએ છીએ તો આપણે આપણા સ્વરૂપ તરફ જ રહ્યા છીએ. ઉપયોગ પછી ક્યાં રહે છે? પછી તો ઉપયોગ માત્ર પોતાને વિશે જ રહે છે કે ઓમ તો ઓમ થાય છે ને, ઓમ જ્યાં જાય છે જાણ, આપણે જે ભાવથી ગ્રહણ કરીએ છીએ તો એ તો મારું સ્વરૂપ જ છે, એ મારું સ્વરૂપ છે એટલે હું ઓમકાર સ્વરૂપ છું એ તરફ લક્ષ જાય છે અને જે હું ઓમકાર સ્વરૂપ છું ત્યાં વધારે ને વધારે લક્ષ રહેવા માંડે છે, એમ આપણો ઉપયોગ એ તરફ જ રહે છે. હવે એ દશા જે છે એને આપણે જ્ઞાન આરાધના કહીએ છીએ અને એ જ મૂળ વાત છે, એનામાંથી જ આગળ જવાય છે. જો સ્ટેપ પહેલા સમજાવવા માટે આપણે કયા એ બધી વાત બરાબર છે, પણ એ આખું બધું કન્ટિન્યુઅસ પ્રોસેસ છે તો ક્યાં સુધી જ્ઞાન આરાધના કરવી? અને જ્ઞાન આરાધના દ્વારા જ પોતે પોતાના જ્ઞાન સ્વરૂપના નિર્ણયમાં આગળ જ વધી રહ્યો છે. હું ઓમકાર સ્વરૂપ છું એ જ ભાવ પછી ટકી રહે છે. ઓમ પછી ધીમું પડતું જાય, શ્વાસની સાથે પછી એનો મેળ હોય કે ન હોય એ પણ કઈ જરૂર ન રહે એવી દશા આવી જાય છે. માત્ર હું ઓમકાર સ્વરૂપ છું એ ભાવ જ રહે છે અને એ ભાવ જ રહે છે એટલે આપોઆપ પેલો વિકલ્પ જે છે તે શાંત પડી જાય છે. એટલે હવે પ્રયોગ વખતે એ ભાવમાં વધારે વધારે ને વધારે વખત રહેવાનો પ્રયત્ન કરવો અને એમ કરતા જે શાંત પડાય છે, શાંત પડવાની વાત આપણે લેવાની હતી, આપણે આવતી વખતે લઈશું. એ પછીના સ્ટેપની પણ વાત આવતી વખતે વધારે લઈશું. તો હવે હું જ્ઞાન સ્વરૂપ છું, ઓમકાર સ્વરૂપ છું એના ઉપર વધારે ધ્યાન આપવાનું છે અને એ સાચી જ્ઞાન આરાધના છે. આજે સમયના અભાવે આજે આ વધારે વિસ્તાર નથી લેતા, તો આજનો ક્લાસ અહીંયા પૂરો કરીએ છીએ.